મસ્ત મજાના રેડી થઈ ગયા અને અમારે જવાનું કોણ આવીને લેવા નહીં પપ્પા આ જવાનું શિવાંશ ઘણા ટાઈમથી એના મામા ઘરે તો મેં હું સુમિત નામની કઈ જણા જઈએ લેવા તો હવે નીકળે તૈયાર થઈ જાય હા તો હવે શું સીધા આપણે નવા ગામ ઘણા દિવસથી અમે શિવાંશ ત્યાં આવે તો ઘરે એમાં ગમતું નહીં એટલે અમે લેવા જવાના સમજી હવે ફટાફટ થઈ ગયા લઈને પછી હવે ફાઇનલી નીકળી ગયા છે હા સેકો એમને લેવા માટે અને આ બાજુ હજી પાણી વરસ ખેતર હમણાં મસ્ત ઠંડો નજારો આમાં આ કેનાલ તૂટી હતી એમાં બહુ પાણી દેવતીની કેનાલ આખી તૂટી ગઈ કારણ કે એટલું પાણી આવી ગયું વરસાદમાં કેનાલ તૂટી ગઈ ત્યાં ફૂલ તૂટી ગઈ તો ખરો જગ્યાએ તૂટી ગઈ આ બધી તૂટી બે બાજુ તૂટી ગઈ પાણીનું પ્રેશર થયા શું કરે મસ્ત વાતાવરણ પણ તો હજુ પણ રસ્તામાં ખરેખર ગાડી એટલું પાણી જાય ને જો આખો રસ્તો બ્લોક છે બોલવા કેટલું ધોવાણ કેટલું પાણી જીવે છે જુઓ તો ખરા તો ભાઈ તમે જોઈએ શિવાજના લેવા માટે આખો એ રસ્તો બ્લોક થઈ ગયો છે બોલો ચલો પછી ખરેખર જેટલું પાણી જાય 3-4 દિવસ પહેલાં કેટલું પાણી છે હા તો ભાઈ સીધું આ રસ્તામાં પાણી જાય જો કેટલું પાણી ભાઈ જો એકદમ ચોખ્ખું પાણી નહીં પાણી ચોખ્ખું એકદમ બહુ ધરતી છે પાણી આવું જો પાણી જો ખાડો તો ગાઈસ આ બાજુ બહુ પાણી છે અતિશય તો વરસાદના દિવસે કેટલું હશે પાણી આમ જો પાણી આવે જ છે કેટલું બધું પાણી છે બહુ અતિશય વધારે ભર્યું આમ જો હા બધું એટલું ભર્યું 2-3 દિવસ પહેલા કેટલું છે ફટરા જો ફગી ગયો બહુ જ પાણી છે ઓલું તલાય હોય એવું લાગે નહીં આ બાજુ ખાલી આ બાજુ પાણી તો ગાઈસ આ બાજુ બેચરાજી વાળા રોડ પર ફૂલ પાણી ભરેલું હજી તો હજી પાણી ભરી ગયું બાઈક બધા બંધ થઈ જાય સમજો હોય જાય આ બાજુ કોરું હે પાણી ભર્યા વરસાદના બધી જગ્યાએ રોડ આખો રોડ ઉપર આ બધી ચારે બાજુ પાણી પડી નાખ્યું કેટલું પાણી ભરે ફાઇનલી હવે અત્યારે પાટડી પહોંચી ગયા વણેન્દ્ર ધામ વણેન્દ્ર ધામ જુઓ એને લઈ ગયા છે આવી ગયા અત્યારે પાટડી પાટડી 4 રસ્તા હોસ્પિટલમાં ભીડ તો જુઓ અંદર શિવાંશ જોડાઈ ગયા ની પપ્પા હવે જોજો કરે જો એ ડુગુ નેરો ના ગયો એ અડી જોતો જ નહીં વાલી કરે
આનું નાનું છસલું એક જ છે હે એક જ એટલે ક્યાં લાવેલા પેટમાંથી નીકળી. ફાઇનલ આવી ગયા નવા ગામ અને અમારો શિવાંશ છે ને ભાઈ અમારાથી છેટો છેટો જાય બોલો નહીં નહીં બેટું હવે કડે આવવાનું ને શું નવા ગામથી નીકળી ગયા ગામથી જશે જુઓ ને ખાવા બે થઈ ગયા તો નવાઈ લાગે થઈ ગયા એ શિવા ઓય શું છે ભાઈ મા પકડે આમ જો આવું તારા પાટડી પકી ગયા સુમિતના મામાનું ગામ ટેબાવા આવી ગયો ટેબાવા આવ્યો શું જોવે એ ફઈ જોડે આવ્યો હું ચકન જોવે તું હા ચકન જોવે ફઈ જોડે આવ્યો જીવી ફઈ ક્યાં જા જીવી ફઈ હવે નીકળ્યા અને આજે આપણે શક્તિમાના મંદિરથી જવાનો રસ્તો છે જય શક્તિમાં આવી જશું કરે હોય શું ડારે હે તો પાણી આવ્યું આજનું પાણી ભર્યું આમ તો જો આખું તળે ભરી ગયું આપણે ભરવાની જરૂર જ નહીં હે ભરવાની જરૂર જ નહીં સમજો આવે ને જોડ આખું ઠેલે ભરી ગયું છે શું જોવાય પાટીને તલાઈ જોયું બેટા તલાઈ જોયું ગાડી ત્યાં ઊભી રાખી છે રોડ ઉપર અને જવું છે આપણે ફાંજ જાણવા તો આના પર હે મસ્ત મજાની ચલો વેન લઈએ ફાંજ પાછા વાળી ગયા એ રોડ ઉપર આવી ગયા વાસણામાં અત્યારે મસ્ત તડકો ને મસ્ત ઠંડુ વાતાવરણ ગાઈસ આ બધું સામે દેખાય દરિયો છે फाइनली वे मैं शिवांश ने तरह घर आई गया ना और शिवांश तो बहुत खुश है बेटो बहुत खुश है हाँ शिव है बेटो बहुत खुश है बेटा शिव ये आए राजी राजी भैया मारा शिव राजी राजी भैया हैं बेटा फालतू तेरे फालतू हैं फाइनली शिवांश ने आई जाए मम्मी पर नौकरी थी जाए नहीं मम्मी बहुत खुश थी जी और हमारे शिवांश बेहतर सीखी जे અને એક ઓનલાઈન સુવિધા છાપ્યું સાચી વાત હા માનસે ને સાયકલમાં બેઠા ઓય શિવ ઓય ઓય પગ પકાય એક પગ પકાય તો ગાઈસ અમે વચ્ચે ઉભા રહીને 5 તોડી હતી એટલી બધી જ નથી તોડી થોડી થોડી હતી નહીં પાણી ને બાવળે કાંટા બહુ એટલે ફાવતું નથી મસ્ત લીલી મજા આવે ચાંદના આવી ગયા ચા પાણી કરી લીધા ને એના પપ્પા મારે કોમલ લીધા એના પપ્પાને લેવા ગયા હતા હું તો નોકરી જતી મારે ચાલુ થયું જઈ
સુમિત દેવની એની પપ્પા ત્રણે જતા શિવાંશ ગમતું નતું લેવા ગયા હતા નહીં ને તો લઈને 5 જણા ભજીયા બનાવે છે બધા તમને એના પપ્પા બનાવે હો બનાવે 5 જણા ભજીયા આમ જોઈએ જાતે પેલા જલાવું છું તારે ફાટના ભજીયા કે તું હે ને મને કે તું કડક કડક બનાવ માથે આ તો અહીંયા આવી તે બાફાના બાકી ગામડે તો હે ને આપણે પૂરો હોય ને પૂરો માળો કરે એના ડોકા મૂકી કાં તો હાંઠી મૂકી તપેલા મૂકે નહીં તપેલામાં અને મસ્ત મજાના કારણ કે હે ને ભાઈ ફાટના ભજીયા એટલે બહુ આયુર્વેદ અડીનું કશું ના આવે જો બતાવો તમને કેટલા બનાવે કેટલા રહ્યા મસ્ત બને એકદમ હો કેટલી મહેનત મચાની શા લવિંગ મર્યા અને બાવરિયામાં કાંટા વાગ્યા તાણા માર તોડી હવે ચાણે લાવશું હાથા મટમ જશે ને તાળ્યું હોય ને તાળ્યું તો વાંધો ના આવે આ તો ઊંચું થવાનું પાછું તોડવાનું એટલે તકલીફ પડે સાચી વાત તો ગાઈસ મસ્ત મજાના બની ગયા હવે આને મૂકી દઈશું બાફવા માટે પછી મસ્ત મજાનો વઘાર કરશું કારા મરી નાખી ચલો ભાઈ બ્લોગ આપણે રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી મસ્ત મજાના ફાંજના ફજીયા બાફવા મૂકી દીધા છે હવે એને ઢાંકણું રાખો ચા આના બચાઈને આવતું પણ અમે લઈ ના ગયા એને ભાઈ ના કરે આવતું ને તારે હે ના મેં તેને સવારે કીધું હતું આવું છે પણ કે ના મારે જવાનું હોય હે એને તો કીધું શીખ મન તો એવું તો કીધું તું તાર બુને કહેતા હતા કે મારા બુને ના લાવે હું અમે કીધું પણ ના આવી તાર ભાઈએ કહેતા હતા તો હોય શાંતાભાઈ કહેતા તમારા કે અમારા બુના ના લાવે મેં તો કીધું તું એક વાર ના પડી જાય ના જ પાડે મને કે આ સારું હું આવે ફટાફટ નીકળી જવાનું ક્યાં લઈને આવું બધું યાર હા જ ને મને વાંધો નહીં આવે આપણે રમઝાન ધ્યાન આવો મસ્ત મજાના ફાંદના ભજીયા બનાવો ભજીયા થઈ ગયા ને ભાઈ પપ્પા વગર તને હું બતાવું મને બનાવવાના અમારે તમને ગમે અમારા ગાઈસ અમારા હાથનો ટેસ્ટ છે એવો ટેસ્ટ અમારો હાથો નહીં ખાતો તમે બધાડો નમસ્તે જી અમારી કુળદેવી ચામુંડા માતાજીના જય માવડી રઈ નાખી રઈ હવે નાખશે હિંગ હવે નાખી થોડુંક લહાણ અચ્છા ને હવે એમાં ભૂખ લાગી બહુ લો ને તમે ખાઈ ખીચડી મેં તમે રૂમાલ જેમ રાખવો પડે કભે આવે છે રૂમાલ જેમ રાખવો પડે એવું એવું ના હોય મસ્ત મજાની હિંગ નાખું મસ્ત રહેજો ભજીયા ફાટના ભજીયા બધી વાત ના થાય ફાટના લાગે જોરદાર એકદમ આયુર્વેદિક ચલો નાખી દે અંદર છે બનાવશે સાચું બોલો હે છે બનાવશે ખાઈને ખબર પડે હમણાં તો નહીં પડે હો અને પણ મસ્ત મજાના લીલા ધાણા નાખવાના કાપી હા પણ વઘાર પર ખાઈ લે આપણે હો ને હવે ભૂખ લાગી રહેવા તો નહીં હવે અમે આપણે અત્યારે ખાવું હા તમારે તો નહીં ખાવા માવો ખાવા જો સારું લાગે એવું મને આપણે ભૂખ નહીં બપોરે આપણે મસ્ત મજાનું ધરી ખાધું મસ્ત મજાનો અમે શેર નાખ્યો પાછળ કે અમે ચોમાસામાં કદાચ પાણી ના પડે ને જો પાઇપ નાખે એટલે પાણી સીધું જ પાર્કિંગમાં જાય અમે ત્યાં પાર્કિંગ છે અત્યારે મમ્મી પપ્પા બંને જણા જમવા બે ગયા ને મેં કોલાઈન સુમિત ત્રણે જમી લીધું હવે અમારો ટાઈમ રૂટીન દરરોજ બદલી જશે હવે એવું તો આટલા બધા હે મમ્મીને ખાય હે તો ચલો કઈ તમારે ફાટના ભજીયા ખાવા હોય તો આવી જજો અમારા ઘરે હા ખબર નહીં પપ્પાને આવવું જોવે હે એવું આખા દિવસ થાકી ગયા હતા ગામડે શિવાંશને આવડે તો ભાઈ છે ને શું તો આજનો બ્લોગ આપણે પૂરો કરશું મળશું પડે નવા બ્લોગમાં તો ભાઈ અમારો બ્લોગ તમને સારો લાગે તમારે ચેનલ લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો સગળ મિત્રોને ગુડ નાઇટ જય માતાજી રામવાડી રામ જય મા ખાદ